बोलो स्वामी नारायण भगवान की जय। श्रूयताम् देवदेवेश स्वामिनारायण त्वदीयेनावधानेन कथयिष्ये शुभाकथा अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ॐ अवतारिणे श्री हरि कृष्णाय नमो नमः। ॐ अवतारिणे श्री पूर्ण पुरुषोत्तमाय नमो स्वामिनारायण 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 स्वामी नारायण।
बड़े भाव से गाइए। स्वामीनारायण भगवान ने श्री हरि कृष्ण महाराज ने श्री लक्ष्मी नारायण देव ने श्री गोपीनाथ जी महाराज ने श्री नर नारायण देव ने श्री रामचंद्र भगवान की श्री कृष्ण कन्हैया लाल की श्री विघ्न विनायक देव ने श्री कष्ट भंजन देव ने जय ओ देव भगवान श्री स्वामीनारायण निज मंदिर में बिराजमान अपना सौ कोईना वाला वाला गोपीनाथ जी महाराज आदिक देव तेमज कथामृत नु रसपान करी रहेला तमाम भाविक भक्तजनों ने भाव थी जय श्री स्वामीनारायण जय श्री स्वामीनारायण जय श्री स्वामीनारायण। वाला भक्तजनों गढ़पुर धाम ने आंगणे दादा खाचनना आ पवित्र दरबार गढ़नी अंदर अपने सौ कोई एकत्रित थई अने भगवानना दिव्य गुणों एनु गान करी रह्या छे। स्वामीनारायण भगवान आ पृथ्वी पर पधार्या, आ पृथ्वी पर जन्म धारण करी 11 वर्ष पोतना जन्मस्थान छप्पैयानी अंदर रही 11 वर्षनी उमरे भगवान घरनो त्याग करी अने आपना जेवा केटलाय मुमुक्षुओ छे એમને દર્શન દેવા માટે એમનો જીવનો ઉદ્ધાર કરવા માટે ભગવાન છે ગામડે ગામડે ફેર્યા છે। 30 વર્ષના એ ટૂંકા ગાળાની અંદર એ સહજાનંદ સ્વામી પોતાના 2000 એકાંતિક ધર્મ નિયમથી પૂરા એવા પંચવર્તમાને યુક્ત એવા સાધુઓને લઈ ગામડે ગામડે એકાંતિક ધર્મની ધજાઓ લઈ લઈ અને સંતો છે એ ગામડે ગામડે ફરી ફરીને મુમુક્ષને શોધી શોધી અને સહજાનંદ સ્વામીની ઓળખાણ કરાવી છે। આ દાદા ખાચરના દરબાર ગઢની અંદરથી એ સહજાનંદી રંગ છે એ ફેલાતો આખાય દિગંતની અંદર એ સહજાનંદી રંગ છે એ વ્યાપી ગયો છે। દાદાને દરબાર લિંબત રૂતળે ઘૂંટાયો સહજાનંદ રે ઓ
तीस वर्षना टूंका गाळानी अंदर सहजानंद स्वामीए मुमुक्षु जीवने पोताना सहजानंदी रंगथी रंगी दीधा छे। मुमुक्षुओने तो भगवाने पोताना आश्रय पोताना शरणे लीधा, परंतु धाडूना पाडनार पत्थर हृदयने ए शेर गढ़ना मूलजी होय धाड पाड़े त्या अन्ननो दाणो रेवा न दे, ई महाराज ने शरणे आवे ने साधु हरिभक्त थाय ने सत्संग बनी महाराज ना पाला बनी ने रे। महान लूटारू कहवाय एवा जोबन भाया गायकवाड सरकार पण जेने पकड़वा माटे मेहनत करती होय पण हाथ में न आवे। एक वार गायकवाड सरकारे जोबन भगी ने प्रश्न कर्यो, सत्संगी थया पछीनी वात छे, आखी जिंदगी जोबन पगी ने पकड़वा माटे गायकवाड सरकारे मेहनत करी पण हाथ में न आया। पछी सत्संगी थया ने बधी खबर पड़ी ने पछी जोबन पगी ने गायकवाड सरकारे पत्र लिखो के तने मारे एक वार जोवो छे, तू केवो चोर हतो के मारी जिंदगी में नेत्र मने अफसोस रही जाहे के मैं जोबन पगी ने पकड़ी तो नको पण जोई पण नको, एक पण तिजोरी गायकवाड सरकारने रहेवा न दे। पत्र लखीने के कि तमारी अमरेली थी तिजोरी निकली छे पण महाराज ये वडोदरा सुधी पहुंचे नहीं, कारण के वच्चे जोबन भाईओ बैठो छे गम्मे एम करीने लूटी ले। आवो पत्र लखे कि तमारा मां जो ताकत होय, तमारी पासे जो तमारा सैनिकोनी अंदर जो ताकत होय तो तिजोरी बचावी होय तो बचावी लेजो, नहीं तो जोबन भाईओ रस्ता में बैठो छे तमारी तिजोरी रहेवा नहीं दे। आवो मरद मुछाळो हामे आम छाती ठोकीने आम चैलेंज आपे गायकवाड सरकार ने, सौथी मोटू गुजरात नी अंदर जेनू मोटू परंगणू कहेवाय एवा गायकवाड सरकार महाराज ने जे चैलेंज करे, अमरेली थी तमारी तिजोरी जाय छे ने ई वडोदरा सुधी पहोंचे नहीं। केटलाय सैनिको ने मोकले मोटा मोटा पदाधिकारी एने पकड़वा माटे जाए पण जोबन भाईओ हाथ में न आवे। पछी तो समाचार मिला के तो सहजानंद स्वामी ना शरणे थईने बहु मोटा भगत बनी गया छे, हवे तो भगवान नुं भजन करवा सिवाय बीजू कंई करता ही नथी, हाथ में माला ज होय छे। अने त्यारे गायकवाड सरकारे सयाजीराव महाराजे पत्र लिख्यो जोबन भगी
મારે તને એકવાર જોવો છે, એકવાર મળવું છે, તું કેવો છે, કે અમારા જેવાના હાથમાં નો આવ્યો. અને જોબન પગી ત્યારે ત્યાં વડોદરા જાય છે. હા, નિર્ભય થઈને, એને ચિંતા નથી કે એટલું બધું કર્યું હતું ને કદાચ રાજા બોલાઈને પકડી લે હેતોય. પોતે ગયા હાથમાં માળા, કપાળમાં તિલક ચાંદલો, મુખમાં સ્વામિનારાયણનું નામ. ગાયકવાડ સરકારની સામે આમ પલાઠી વાળીને બેસી ગયા. જે દાદ નહોતો આપતા, હાથમાં નહોતા આવતા, એ જોવન ભગત હે ગાયકવાડ સરકારની સામે બેસી ગયા. અને પછી તો એ ભરાવદાર શરીર, મોટી મોટી મૂછો, માથે ફેટો બાંધ્યો હોય, હવે તો ભગત થઈ ગયા. નહીં તો કડની અંદર તલવાર હોય. જુબન ભાઈને જોયું કે આ 5-6 ફૂટના માણસને આખી જિંદગી મહેનત કરી તો પકડી નો આવી ગયા. પછી તો બધી વાતો થઈને પછી ગાયકવાડ સરકારે જુબન પગીને પૂછ્યું કે મેં એવું સાંભળ્યું છે હે જુબન, કે સ્વામિનારાયણ ભગવાન ગધેડાની ગાય કરે છે, સાચું આ? અને ત્યારે જુબન પગી કે મહારાજ, હજી તમે પૂછો છો? આ ગધેડા જેવો હતો એને ગાય જેવો બનાવીને તમારી સામે બેહાડી દીધો એ સ્વામિનારાયણના કારણે, નત્ર હું તમારી સામે બેહું? એ મહારાજ, તમે તમારી આખી સલ્તનત ઉતારો ને તો તમારા હાથમાં ન આવું ને, એ તમારી સામે આ બેઠો ને માળા લઈને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરું છું, એ સ્વામિનારાયણ ભગવાને આ ગધેડાની ગાય કરી છે. આનાથી બીજું વધારે તમારે જોઈએ હું? આવો સહજાનંદી રંગ છે કે જોબન ભાયાને પણ એ આખી આખી બકરીઓ અને પ્રાણીઓને ચેરીને ખાઈ જનાર એવા કેટલાય લૂંટારોને સહજાનંદ સ્વામીએ પોતાના રંગે રંગ્યા અને સત્સંગી બનાવ્યા, અને એવા એવા મહાન ભગત બન્યા કે ભગવાન વિના હાલે નહીં. જુબન પગી જ્યારે જ્યારે ગઢડા આવે ને, એટલે મહારાજના ચરણની રજ લઈ લે. છેલ્લી વાર જ્યારે આવ્યા, મહારાજની ચરણની રજ લઈ લીધી, અને દરરોજ જમવા બેસે ને ત્યારે પોતે ચરણની રજ પોતાના ભોજનની અંદર ભેળવે અને પછી જ જમે. જે માણસને દિવસ દરમિયાન કોઈની હત્યા ન કરી હોય, કોઈને માર્યા ન હોય, કોઈનું લોહી વહેવરાવ્યું ન હોય, ત્યાં સુધી જેને ચેન ન પડતો, એ માણસને હવે મહારાજના ચરણની રજ વગર હાલતું નથી. એક દિવસ જમવા બેઠા, એમની દીકરીએ થાળી તૈયાર કરીને આપી, અને થાળીમાં જ્યાં નજર કરે ને એટલે મહારાજની રજ દેખાણી, ચરણ રજ જોઈ નહીં ને, એટલે પ્રશ્ન કર્યો, બેટા મહારાજની ચરણ રજ ક્યાં? દીકરી કહેવા લાગી, બાપુ એ તો ખૂટી ગઈ. હે, ચરણ રજ ખૂટી ગઈ? હા બાપુ, ચરણ રજ ખૂટી ગઈ. એટલું જ આ બોલે ને ત્યાં તો જોબન પગી બોલ્યા કે બેટા, જો ચરણ રજ ખૂટી ગઈ હોય ને તો આ જોબનનો પ્રાણ પણ ખૂટી ગયો. એમ કહી અને દેહ છોડીને ધામમાં જતા રહે. એક લૂંટારૂને સહજાનંદ સ્વામી પોતાના સહજાનંદી રંગથી એવા રંગ્યા કે ચરણ રજ ખૂટી જાય ને તો દેહ છોડીને અક્ષરધામની અંદર જતા રહે. આવા તો કેટલાય લોકોને સહજાનંદ સ્વામી પોતાના રંગે રંગ્યા છે. અને એવા જ ભગત આ ઝવેરભાઈ કોટેશ્વરના, એમને પણ મહારાજનો દ્રઢ આશરો છે. પણ ગામના દ્વેષી લોકો ઘણા એવા છે જેને સહજાનંદ સ્વામીનું ભજન કરી ગમતું નથી, એટલે ભેગા થઈ એ કરે અદાવત, નાખે આળ, તે ન સમજે ભક્ત દયાળ. આ ભગત તો બહુ દયાળુ છે, બહુ ભોળા છે, એને આમાં કાંઈ ખબર પડતી નથી, એને આમાં કાંઈ બહુ રસ પણ નથી. પણ પહેલા લોકો ભેગા થઈ એ વેર ભાવથી એની ઉપર આક્ષેપો કરે, એને હેરાન કર્યા કરે. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે આવી રીતના ઝવેરભાઈને બધા ભેગા થઈને દુઃખ બહુ આપે છે. કહેલા
बात रे अक्षे पर जो प्रभु सारे तो यमति नहीं मनाए रे बड़े प्रतीत मन मन माय रे तो यमति नहीं मनाए रे बड़े प्रतीत मन मन माय रे करे करे अदावत नाखे आल तेन समझे भक्त दयाल पापी कहे लाग्यु तने पाप एक मुकी करियो बीजो बाप बधाय द्वेषी लोको भेगा थईना भगत ने हैरान परेशान कर्या करे अने पाछा के के पापी कहे लाग्यु तने पाप ए तू तो पापी छो ने पाछा पाप एटला कर्या के एक मुकी करियो बीजो बाप हाँ तो एक ने मुकीना सहजानंद स्वामी आते बीजो बाप कर्यो छे ने घना कहता हो ने कि भाई बीजो बाप न कराय बाप हो ये तो जे छे ज रखाय बीजो बाप कराय पर लक्षणे हारा जोईए ने हैं मुक्तानंद स्वामी त्रण वार फेर्या पछी रामानंद स्वामी नी पाहे आव्या कारण के ज्यां गया त्याने ढोंग धतिंग धर्मना नामे खोटा कार्य थता हता तो मुकुंददास त्यांथी राते भाग्या ना अहींया न रहेवाय रामानंद स्वामी नो योग थयो अने पछी मुक्तानंद स्वामी छे ए त्यां रह्या अने साधु थया એ તો ખોટું હોય તો ખોટું જ કહેવાય ને પણ આ બધા ભેગા થઈને કહેવા લાગ્યા કે તું તો હાવ પાપી છે આ એક મુકીના તે બીજો બાપ કર્યો ખોટા તમે ખોટો સતસંગ થાલા અમથા ફૂલો છો અંગ તું હાવ ખોટો છે તારા ભગવાન પણ હાવ ખોટા છે અને તમે બધા આમ ખોટે ખોટા છે ને અમે હાચા એમ કહીને ફૂલાયા કરો છો પણ કાંઈ તમે હાચા છો ને તમે તો હાવ ખોટા છો પણ ભગત એની કાંઈ પરવા કરતા નથી તો ભજન કર્યા કરે સૂર્યની હામે કોઈ ધૂળની ગાંડી ભરીને માથે નાખે તો સૂર્યને કાંઈ ફેર ન પડે તો આપણી આ માથે ને આપણી આંખમાં પડે કણ આપણને પડે સૂર્યને કાંઈ ના થાય એમાં ભગત પણ બહુ ભલા ભોળા છે ભજન કર્યા કરે છે આવા મહારાજ મળી ગયા આવા મહારાજ ઓળખાઈ ગયા હવે પછી બીજી ચિંતા શું કરવી બહુ મહા મહેનત કરીએ ત્યારે ભગવાનનો યોગ થાય ભગવાનની પ્રાપ્તિ થાય હવે આ બે પાંચ લોકો એમ કે ખોટા છો ને આપણે મૂકી દેવાય એ ઘણાના જીવનની અંદર એવી કંઈક મુશ્કેલી કંઈક આવે ને એટલે મંદિર જવાનું બંધ કરી દે ભજન કરવાનું બંધ કરી દે પૂજાપાઠ બંધ કરી દે સત્સંગ છોડી દે એટલે જે કાંઈ થયું છે તો આપણા અને મારા તમારા કારણે થયું છે એ તો દયાળુ બેઠો છે એના શરણે તો જાઓ પણ એનો આશરો મૂકી દે હવે કોઈ દી ગોપીનાથજીનું મોઢું ન જો બહુ સારું કર્યું લ્યો તમે નહીં જોવો તો જગ્યા ઓછી થઈ હે તો કેટલી મહેનત કરે ને ત્યારે આ ભગવાન છે ને એની પ્રાપ્તિ થાય છે એમને એમ નથી થતી સંતોએ બહુ સરસ પ્રસંગ લખ્યો છે પીપળિયા ગામનો પીપળિયા ગામની અંદર માનબાઈ અને ગણેશભાઈ ભાઈ બહેન બંને ભાઈ બહેન છે બહુ સારા સજ્જન માણસો પ્રભુ ભક્તિ કર્યા કરે બાજુના ગામની અંદર ફગસિયા નામનું ગામ ત્યાં એક સંત મહાત્મા રહે અને સંત મહાત્માની પાસે આ બંને ભાઈ બહેન જાય એમની સેવા પૂજા કરે જે કાંઈ એમના ગુરુ હતા એ ગુરુ કહે એ બધી જ એમની આજ્ઞાઓ પાળે ને જેમ કહે એમ પોતાનું જીવન છે એ જીવે છે 125 વર્ષની ઉંમર એમના ગુરુની હતી સ્વામિનારાયણ ભગવાન વખતની આ વાત છે
गणेश भाई अने मान भाई बन्ने भाई बहन खूब भजन करे सेवा करे दररोज पोताना गाम थी बाजूना गाम नी अंदर फगसिया गाम नी अंदर जाए अने त्यां जईने सत्संग करे। एमां एक दिवस बन्ने भाई बहन पोताना गुरु पासे गया था। सांजनो संध्यानो समय हतो। आखो दिवस सेवा करी अने संध्याना समय पोताना गाममां ज्यारे परत आववा माटे तैयार थया त्यारे एमना गुरुए वळी अने पाछा बोलाव्या। બે વાલા હતા, ભગવત ભક્ત હતા, નિષ્કપટ જીવન હતું, પ્રેમાળ હતા અને આવો સ્વભાવ હોય તો કોને ન ગમે? આપણે જો નિષ્કપટ ભાવે, ભાવથી, શ્રદ્ધાથી સત્સંગની અંદર આવીએ, સાધુની પાસે જઈએ, કોણ આપણને ન બોલાવે? પણ આપણે માનનો દંડો હારે લઈને જઈએ છીએ, આપણે આપણા સ્વભાવને હારે લઈને જઈએ છીએ એટલે આપણને જે જોઈએ છે મળતું નથી। આપણે આવીએ તો આશા રાખીએ કે હું જાઉં એટલે મને હાર પહેરાવશે, મારું નામ લેહે, વળી બે ગુણ હારા કહે। જો નામ ન લઈએ તો પછી કે અહીંયા આવે નહીં। એટલે આજે જો ને સત્સંગમાં આવી એવી જ હોડ લાગી છે ને। સત્સંગ કરાવવા વાળા તો ઘણી જગ્યાએ છે પણ બધે બધાએ નથી જતા। કેમ? માન મળે, સન્માન મળે, હે, પાંચ પચાસ લોકો ઓળખતા થાય, ત્યાં જાહેરમાં એના વખાણ થાય, એવું હોય તો ત્યાં દાનવીરોની લાઈન લાગે। મેં એકવાર વાત કરી હતી મારા બાજુના જ ગામમાં, ગામ નો કહેવાય શહેર કહેવાય, 25 વર્ષથી પાટોત્સવ નહોતો ઉજવાતો। અમારી બાજુનું નામ નથી લેવું, ખબર પડી જાય સાંભળવા વાળા। 25 વર્ષથી ભૂમાનંદ સ્વામીનું બનાવેલું ગામ, ત્યાં 25 વર્ષથી પાટોત્સવ ન ઉજવાય। કેમ? તો કે કોઈ યજમાન નથી ને ત્યાંના બધા લોકો મોટી મોટી એલઈડી વાળું હોય ને ત્યાં જઈને 5-5 લાખ ને 25-25 લાખ રૂપિયાના દાન કરે। કેમ? તો કે મોટી એલઈડીમાં આપણે 5 ફૂટના છીએ પણ 10 ફૂટના દેખાવ, હા ત્યાં જઈએ। નહીતર ભૂમાનંદ સ્વામી બનાવેલું મંદિર હોય એનાથી બીજું શું જોઈએ તમારે? પણ અર્થ સમજાય છે ને કે આપણે અમે બગાડ્યા ને તમે બગડ્યા એવું છે ભાઈ। હા, રસ્તો ભૂલાઈ જાય ઘણી વાર, નહીતર સાચા ભાવથી આ સત્સંગની અંદર આવીએ તો આપણને સાધુ પણ સ્વીકારે અને ભગવાન પણ સ્વીકારે, પણ આપણે બધું માન લઈને આવીએ છીએ। જ્યારે આ બંને ભાઈ માનભાઈ અને ગણેશભાઈ એવા ભક્ત, એવા ભક્ત, એના ગુરુ પણ એની ઉપર બહુ રાજી, સામેથી બોલાવ્યા, જવાની તૈયારી કરતા હતા, માનભાઈ ઓ ગણેશ અહીંયા આવો ને। એટલે ગુરુએ હાથ પાડ્યો ને એટલે હાથ જોડીને બે પાસે આવ્યા, હાથ જોડીને ઊભા રહ્યા, બોલો ને ગુરુ મહારાજ કંઈ આજ્ઞા છે? ગુરુ 125 વર્ષની ઉંમર હતી, વૃદ્ધ હતા, એટલે કીધું કે તમે મારા દર્શન કરી લ્યો હોય। એટલે ભાઈ સામે જોઈ રહ્યા, ગુરુ મહારાજ આમ કેમ બોલો? બસ હવે આ છેલ્લી વાર દર્શન કરી લ્યો, કાલે હવે હું તમારી સામે નહીં હોઉં, હવે મારો સમય થઈ ગયો છે, હું જવાનો। આવું જ્યાં કીધું ત્યાં તો બેની આંખમાંથી આવડાની ધાર થઈ, અરે ગુરુ તમે જતા રહો? ઉપદેશ આપ્યો છે કે જેને આવવાનું છે એને જવાનું છે, પણ જો સાંભળો, મારા તો એવા ભાગ્ય નથી કે મને ભગવાનના દર્શન થયા, હે, મારા એવા ભાગ્ય ગુરુ કહે છે, 125 વર્ષની ઉંમર છે, તપસ્વી છે, મહાન છે, છતાંય પોતે એમ કહે છે કે મારા એવા ભાગ્ય નથી કે મને ભગવાનના દર્શન થયા, પણ તમે બે ભાગ્યશાળી છો કે તમને ભગવાનના પ્રગટ પુરુષોત્તમ નારાયણના દર્શન થાય। પેલા બંને કહેવા લાગ્યા, અરે ગુરુ મહારાજ તમે એટલા મહાન અને તમે, અમે તમને ભગવાન માનીને પૂજીએ છીએ, બધી વાત સાચી, પણ તમે બે ભાગ્યશાળી તમને ભગવાનના દર્શન થાય, અને એ ભગવાન છે ને અત્યારે ગિરનાર ચડે છે। એ સમયે વર્ણિરાજ ગિરનાર ચડતા હતા, નીલકંઠ વર્ણિ વેશે ભગવાન આવેલા અને કહે છે અત્યારે ગિરનાર ચડે છે અને ભવિષ્યની અંદર તમને એ ભગવાનના દર્શન થાય। આ મારી વાત તમે યાદ રાખજો। માનભાઈ અને ગણેશભાઈ હાથ જોડીને ઉભા રહીને કહેવા લાગ્યા, ગુરુ મહારાજ વાત સાચી, પણ એ ભગવાનને ઓળખવા કેમ? એ તો કયો? ત્યારે એના ગુરુએ કીધું કે તમે કામ કરો, કાલથી છે ને સદાવ્રત ચાલુ કરો, જે કોઈ આવે ને સાધુ આવે, કોઈ પણ આવે ને બધાને જમાડવાના, એમાંથી તમને ભગવાન મળશે,
कोई सज्जन माणस आवे, कोई भगत माणस आवे, कोई पण होय, साधु होय, भक्त होय, ए बधाने जमाडवा। ए तमे जमाडशो ने एमांथी तमने भगवान मळशे। गुरु महाराज ना छेल्ला दर्शन करी ने वंदन करी अने गुरु महाराज नी आज्ञा ने धारी अने मानबाई अने गणेश भाई घरे आव्या। बीजे दिवसे तो गुरु महाराज धामबा गया अने आ बाजू आ बन्ने बहन भाई छे ने गुरु नी आज्ञा प्रमाणे अभ्यागतोनी गामनी अंदर कोई पण भगवाननो भगत आवे, कोई पण सज्जन माणस आवे, कोई पण साधु आवे अने जमाडे। दिवस दरमियान ए बधाने जमाडवाना ने हांज पड़े ने एटले गाममां फरवा निकले के कोई भूखो माणस ए कोई बाहरनो माणस आव्यो होय ने भूखो न रही जाय। अमारा गुरुए कीधुं छे के मारे ने जमाडवाना छे। धीरजताथी एने चिंता नथी के गुरु महाराज कहीं गया आ महीनो थई गयो, छ महीना थई गया, हजी केम न आव्या। आ एम नहीं, आ घणाने उतावळ एवुं होय जो कोई एम के तमारा भाग्य बहु हारा छे ने पैसा माला माल थई जाओ तो दररोज राह जो पैसा क्यारे एटले एम मळी जाय। आ दही दूध ने मेळवण नाखीने पछी हुई जाओ एटले हवारे दही थई जाय, पण थोड़ी वारे ने थोड़ी वारे आंगळी नाखाय करो। दही थयुं के नहीं तो आखी राहत करो तो न थाय। हाँ मेलवण नाख्या पछी थोड़ी वार थे जागीए, वासण ने हमें जो आंगली नाखेला दही थयुं न थयुं, होली हुई जाए, थोड़ी वार थे दही थयुं, आखी राहत राखो तो दही थाय। भाई तो हुई जावानुं धीरज राखो ने एटले हवारे थाय एटले आपो आप ए दही थई जाय एम वचन आप्युं तुं। एटले 20 वर्षे पण मळे अने 40 वर्षे पण मळे। કોઈએ કીધું કે તમને કન્યા હારી મળશે એટલે રાહ ન જોવાય, એ વારો આવે તો મળી જાય, ને તો નોય મળે। 20 વર્ષે મળે ને 40 વર્ષે મળે, પણ ધીરજ રાખવી પડે। આપણે બધાને ધીરજ નથી, ઇન્સ્ટન્ટ કામ કરવા વાળા, જેવું કીધું ને થઈ જવું પડે બસ એમ મળે। પણ આ બંને માનભાઈ અને ગણેશભાઈ પોતાના ગુરુના વચનમાં વિશ્વાસ રાખી સેવા કરે, ભજન કરે, ગામની અંદર જે કોઈ આવે અને જમાડે। એમાં એક દિવસ સાંજના સમયે ઘણા વર્ષ વ્યતીત થઈ ગયા છે, ગુરુના વચનમાં જરાય શંકા પણ નથી। વર્ષો પછી એક દિવસ સાંજના સમયે હા પોતે ગામમાં નીકળ્યા છે કે કોઈ ભૂખો માણસ બહારનો કોઈ આવ્યો હોય રહી ન જાય તેને જમાડી દે। કેટલી ધીરજ હશે, કેટલાય વર્ષો ગયા પછી હા જલા બાપાને એવું કીધું હતું એમના ગુરુએ, એમને ભગવાન મેળવવા હતા, ભગવાન મેળવવા ગુરુ મહારાજ તમે કંઈક કરો, ત્યારે જલારામ બાપાને એમના ગુરુએ એવું કીધું હતું કે રોટલો બનાવીને ખવડાવવા માંડે, રોટલો એવો મોટો છે ને ભગવાન પણ એક દિવસ તારે ત્યાં છે ને ભીખ માગવા આવશે। હું કીધું હા ભગવાન પણ તારે ત્યાં એકવાર જે કોઈ આવે અને ભગવાન માનીને તું જમાડજે, એક દિવસ ભગવાન તારે ત્યાં ભિક્ષા માગવા આવશે અને બ્રાહ્મણનો વેશ લઈને ભગવાન પોતે આવ્યા। આજે જલારામ બાપાના ખીચડીને રોટલા વખણાય છે, કેમ કે ધીરજથી વર્ષો સુધી શબરીને એમના ગુરુએ મતંગ ઋષિ એમ કીધું હતું કે રામ નામનું ભજન કર, અહીંયા રહીને તપ કર, સેવા કર, એક દિવસ રામ આવશે। 17 કે 20 વર્ષની ઉંમર શબરીની હતી, ભીલના રાજાની, પોતે જંગલના રાજા ભીલની દીકરી। 17-20 વર્ષની ઉંમરે મતંગ ઋષિએ માથે હાથ રાખીને એમ કીધું બેટા ધીરજ રાખ, રામ નામનો જાપ કર, આશ્રમમાં સેવા કર, એક દિવસ રામ આવશે। અને શબરીએ રામની રાહ જોઈને ભજન કરવા લાગ્યા, રામ મળ્યા ને ત્યારે શબરીની ઉંમર 96 વર્ષની હતી। 17-20 વર્ષની ઉંમરથી રાહ જોતા હતા, દરરોજ સવાર થાય ને એટલે આશ્રમને વાળી, એની જે ઝૂંપડી હોય ને એને આ દૂર સુધી વાળી અને ફૂલની પથારી કરે, દરરોજ બોર વીણવા માટે જાય, બોર વીણીને લાવીને એક એક બોર દરરોજ ચાખે કે મારા રામ આવશે અને આમાંથી એકાદું ખાટું બોર હશે તો મારા પ્રભુને ભાવશે નહીં, એટલે ગેલા ગેલા બોર હોય એ રાખે અને ખાટા નાખી દે। આમ 20 વર્ષની ઉંમરથી રાહ જોતા હતા અને ભગવાન જ્યારે આવ્યા
ત્યારે શબરી વૃદ્ધ થયા હતા, 96 વર્ષની ઉંમર હતી, 70 વર્ષ સુધી રાહ જોઈને ત્યારે રામ હામે હાલીને આવ્યા. આપણે ભગવાન મેળવવા છે, પણ આપણે તો એમ કે અહીંયા સ્વામી વાત કરી ન્યાજન કે હાલો ભગવાન માર્યા રહ્યો એમ વાતો કરે? એટલે એનામાં એવો પ્રેમ કરો, એમાં એવા જોડાવ, એના માટે તમારું સર્વસ્વ આપણું કાંઈ જે કાંઈ છે એ બધું મન કર્મ વચનથી બધું સોંપી દો. તો એક દિવસ આ બ્રહ્માનંદ સ્વામી ખાલી આમ આલાપ કરી અને એ કીર્તનનું ગાન કરે અને ગોપીનાથજી મહારાજો બહાર આવતા હોય, ઈચ્છારામ ભાઈ પોતે સંકલ્પ કરે અને હરિકૃષ્ણ મહારાજ સામે આવીને બહાર આવે, એ રામજી શેઠના દીકરી મૂલી ગામની અંદર એમ જઈને સંકલ્પ કરે. આ નાસ્તિક હતા પણ એમ સંકલ્પ કર્યો કે આવા ભગવાન હોય તો એ રાધા કૃષ્ણ જે છે એ કૃષ્ણ ભગવાનને પોતે જે મોરલી વગાડતા ને મોરલી સાઈડમાં મૂકીને હાર પહેરીને પાછા વગાડવા માંડ્યા, એ જો આપણો ભાવ હોય તો ભગવાન પણ વાતો કરે, મૂર્તિમાંથી પણ ભગવાન બહાર આવે, પણ એવો ભાવ તો હોવો જોઈએ ને. વર્ષો સુધી એ સાધના કરે, એની રાહ જોઈ જોઈને એના માટે ભજન કરે, સેવા કરે, ત્યારે ભગવાન પણ સામે હાલીને આવે છે. અહીંયા પણ આ બંને બેન ભાઈ રાત્રિના સમયે નીકળ્યા છે કે કોઈ ભૂખો માણસ જો ચોરી આવ્યો હોય તો એને આપણે જમાડીએ. અને બંને ચાલતા ચાલતા જ્યાં ગામની ભાગોળે જ્યાં ચોરો હતો ત્યાં આવીને જોવે તો એ જ દિવસે કરજીસણના એ નાના ભાઈ વિપ્ર કરીને બહુ ભગવાનના હારા હરિભગત કરજીસણથી ભુજ ભગવાનના દર્શન કરવા માટે જતા હતા. સ્વામિનારાયણ ભગવાન ભુજની અંદર વિરાજમાન હતા અને નાના ભાઈ રાત્રિ રોકાણ આમના ગામની અંદર પોતે આ પીપળિયા ગામની અંદર કરે છે. રાત્રે બેઠા છે, માળા લઈને આંખો બંધ કરીને ભગવાનનું ભજન કરે છે. આ ગણેશભાઈ અને માનભાઈ બંને જોયું ને એટલે થયું કે જો કોઈ ભગવાનના ભગત આવ્યા લાગે છે, હાલો એને પૂછી લઈએ, એને કંઈ ખાવું હોય ભૂખ્યા હોય તો આપણે જમાડીએ. બંને આ ભગતની પાસે આવીને નાના ભાઈ પાસે આવીને કે તમે જો કાંઈ ભૂખ્યા હોય ખાવાનું બાકી હોય તો અમે દરરોજ ભગવાનના ભક્તોને જમાડીએ છીએ, તમે તમને જમાડીએ. નાના ભાઈને ભૂખ લાગેલી, એ પણ ભૂખ્યા હતા એટલે કીધું કે ભોજન તો કરવું છે. એટલે બંને ભાઈ બેન એ ભોજન બનાવીને લાવ્યા, પણ નિયમ હતો કે જે કોઈ જમવાને એની પૂજા કરે, એના પગ ધોવે અને પછી હાથ ધોવરાવીને જમાડે. આ અતિથિનો આ નિયમ છે કે આપણા ઘરે જ્યારે અતિથિ આવે ને ત્યારે સર્વપ્રથમ એના ચરણ ધોવાના, પછી એના હાથ ધોવાના, પછી એને સ્નાન કરાવીને પોતાના વસ્ત્રો એને પહેરાવવા માટે આપવાના, પછી ગાયના દર્શન કરાવતા. કેમ? તો કે ચા પાણી એ દૂધ પાણીમાં મહેમાન છે ને એને મનમાં સંકોચ ન રહે કે ભાઈ અમારે ત્યાં દૂજાણી ગાય છે એટલે તમે તાર દૂધ પાણીની ચિંતા ન કરતા. એટલે ગાયના દર્શન કરાવતા. ભાગવતમાં વાત આવે, અક્રૂરજી જ્યારે કૃષ્ણને લેવા આવ્યા, કનૈયાને લેવા આવ્યા, ત્યારે નંદ બાબાએ અક્રૂરજીને ગાયના દર્શન કરાવ્યા. શા માટે? કે અમારે ચિંતા નથી, તમે તાર દૂધ પાણી એ છૂટથી એમ. આવો નિયમ હતો આપણો. અને પછી એ મહેમાનને એ જમાડે. હવે આજે મહેમાન આવે એટલે પહેલાં પૂછે ઝીણી પિનનું ચાર્જર છે, એટલે ચાર્જિંગ કરવા આવ્યા છે કે મહેમાન ગતિ કરવા આવ્યા, ખબર ન પડે આપણને. થઈ ગયું ને એવું? આપણે આ રીતિ એવી હતી કે મહેમાન ગતિ પણ, અને એમાંય કાઠિયાવાડની તો મહેમાન ગતિ વખાણ હતી કે ભગવાન પણ જો અહીંયા આવીને એકવાર ભૂલો પડે ભગવાન તને સ્વર્ગ ભૂલાવું. શામળા એકવાર જો ભગવાન આવે ને તો વૈકુંઠ પણ ભૂલી જાય. હા, એવી મહેમાન ગતિ હોય. વાત કરી હતી ને કે તાવડી એ માજી બેઠા હોય ને લોટ મહલી મહળીને રોટલા કરતા હોય ને તાવડી દાંત કાઢતી હોય ને તો 10 રોટલા વધારે કરે. કેમ? તો કે તાવડી દાંત કાઢે છે ને આજે કોઈક મહેમાન આવશે. આપણી ત્યાં આજુબાજુમાં કૂતરીને વયાય ને તો એને ઘીનો શીરો બનાવીને એને ખવડાવતા. આ આપણી મહેમાન ગતિ. કૂતરાને પણ ઘીનો શીરો ખવડાવે. આજે બેઠા હોય તો લાકડા લઈ લેને મારવા દોડે,
ઓલો કે ભાઈ મેં ક્યાં તારું કઈ બગાડ્યું, શાંતિદા બહાર હું તો હોવા દે ને, એને હોવાનું હાલા જતો ને લાત મારતો છે, અહીંયા હોતો એટલે તારા ઘરે ક્યાં હોતો છે, બહાર હોતો છે, હોવા દે શાંતિથી. બીજે દિવસે નીકળે ને કૂતરું અગાઉથી જોઈ જાય ને ભાગવા મળે કે આ હખેથી નહીં જીવવા દે. પણ તો મહેમાન ગતિ હતી આ માનભાઈ ને આ ગણેશભાઈ, એ બંને પણ આ નાના રામને જોયા ને ભગવત ભક્ત જાણીને એને જમાડવા માટે આવ્યા, ત્રાસ લઈને આવ્યા છે, કંકુ લઈને આવ્યા છે, પગ લૂછવા માટે હારે કપડું છે. એક ગુરુના વચને કેટલાય વર્ષથી દરરોજ આવી તો કેટલાય લોકોની એ સેવા કરતા હતા, આ સંતના વચનમાં વિશ્વાસ રાખીને કામ કરતા હતા. આ લીમડો અહીંયા ઊભો છે ને, એભલ બાપુએ ઉમેજ ગામના ખેતરની અંદર એ બાળાનંદ ને વિઠલાનંદ ને વાત કરતા જોયા કે આ લીમડાની નીચે ભગવાન આવશે. એક વચનમાં વિશ્વાસ રાખીને એભલ બાપુ એ લીમડો લઈને અહીંયા રોપ્યો અને નાનોથી લઈ અને પોતાના દીકરાની જેમ આ લીમડાને મોટો કર્યો અને રાહ જોઈને બેઠા કે સંત બોલ્યા છે ને, એટલે એકવાર ભગવાન અહીંયા આવશે તો સહજાનંદ સ્વામીને અહીંયા આવવું પડ્યું અને આની ડાયલ પકડીને ઊભું રહેવું પડ્યું. પણ એભલ બાપુએ વર્ષો સુધી આ લીમડાને પોતાના દીકરાની જેમ એને ઉછેર કરીને આને મોટો કર્યો એટલે ભગવાનને આવવું પડ્યું. આ બંને પણ પૂજા કરવા માટે આવ્યા અને જ્યારે એ પૂજા કરે છે, નારાભાઈના પગ ત્રાહની અંદર રાખ્યા અને જ્યાં માનભાઈ છે એ એમ નાના ભાઈના પગને અડવા જાય ને, ત્યાં નાના રામ છે એ પોતાનો પગ છે તરત ખેંચી લે છે. એટલે ગણેશભાઈની બંને ભાઈ બહેન સામે જોઈ રહ્યા કે અરે આમ કેમ, અને ત્યારે કહેવા લાગ્યા કે અમે પર સ્ત્રીનો ક્યારે સ્પર્શ ન કરીએ. અને એટલો જ્યાં વાક્ય બોલ્યા ને ત્યાં તો ગણેશભાઈ અને એમના બહેન બંનેની આંખ છે ને ચમકી છે કે તમે કયા ભગવાનનું ભજન કરો, તમે અમને એ કયો, આજ સુધી આવા અમે કોઈ જોયા નથી, આવો હરિભગત કે જે પરસ્ત્રીને સ્પર્શ પણ ના કરે. નાના ભાઈ કહેવા લાગ્યા કે અમે તો સ્વામિનારાયણ ભગવાનના હરિભક્ત છીએ, અમારા ભગવાન એને રાજી કરવા માટે નિયમ ધર્મ પાળીએ, આ તો તમે હારા ભગત છો એટલે હા પાડી ને તમે ખાઈએ પણ નહીં, પરસ્ત્રીનો સ્પર્શ ન કરીએ, એની સામે ક્યારેય ખરાબ દ્રષ્ટિ ન કરીએ, આ તો અમારા ભગવાનની આજ્ઞા છે. આ બંને બેન ભાઈને ગુણ આવ્યો છે કે કેટલાય વર્ષથી સેવા કરીએ છીએ પણ આજે જે કરવા જેવા હોય ને, સેવા કરવા જેવા એવા મહેમાન આજે અમને મળ્યા છે, આજે તો આપણે એને આને જવા નથી દેવા. પછી તો ગણેશભાઈએ પગ ધોયા, એ પૂજા કરી નાના ભાઈને જમાડ્યા ને પછી કીધું કે હવે તો તમે અમારા ઘેર હાલો, હવે તમારે અહીંયા ચોરાની અંદર નહીં, તમારે અમારી ઘેરે આવવાનું. પોતાના ઘરે લઈ ગયા, રાત્રે બેસીને સત્સંગની વાતો કરી અને નાના ભાઈએ મહારાજનો એવો મહિમા, એ ભગવાનની એવી દયાળુતા અત્યારે પ્રગટ થઈને બધાને દર્શનનું ને સુખ આપે છે એ બધી વાતો કરી. અને આ વાતો જ્યારે સાંભળીને ત્યારે ગણેશભાઈ અને માનભાઈ એ બંનેને આમ અંતરમાં આમ કે ટાઢક થવા લાગી છે. સાચી શ્રદ્ધા હતી ને, આ નેત્ર ઘણાને કથા સાંભળીને બળેતરા થાય, હા ઘણાને કથા સાંભળીને પણ બળેતરા થાય. જ્યારે આમની તો શ્રદ્ધા એવી હતી કે મહારાજની વાતો સાંભળે ને એટલે ટાઢક થાય. બેનભાઈ એકબીજાને સામે જોયા કરે, ગુરુના વચન યાદ આવવા લાગ્યા કે આપણા ગુરુ આપણને કહીને ગયા હતા ક્યાંકી સમય નજીક તો નથી આવી ગયો ને, બે બેનભાઈની આંખો વાતો કરે છે, બે વાતો કરીને કહેવા લાગ્યા ભાઈ હા બેન, એ આ બે આપણા ભાઈની આપણે વાતો સાંભળીએ છીએ તો એટલી ટાઢક થાય છે, તો એ ભગવાનને આપણે મળશું અથવા તો એ જે ભગવાનની જે પૂજા કરે છે એની ભગવાનનું જે ભજન કરે છે એ ભગવાનના દર્શન કરીએ ત્યારે તો કેવી ટાઢક થાય. ભાઈ કહે છે બેન આપણા ગુરુએ કીધું હતું ને વચન હવે સત્ય થવાની નજીક છે, સમય આવી ગયો છે.
ભાઈ તો સવારે નાસ્તો કરાવ્યો ને પછી નાના ભાઈ કે હવે તો મારે મહારાજના દર્શન કરવા જવું છે. ત્યારે બંને બેનભાઈ હાથ જોડીને એમ કીધું કે તમે જે ભગવાનની પૂજા કરો ને ભજન કરો છો ને, એ ભગવાનને એટલું કહેજો કે અમારી ઉપર દયા કરે ને અમને દર્શન આપે, અમારે એ ભગવાનના દર્શન કરવા છે. ગણેશભાઈ એમનો સંદેશો લઈ અને ચાલતા થયા ભુજ ગયા. ભુજની અંદર હરભમ સુથારને ત્યાં મહારાજ બિરાજમાન હતા, ત્યાં આ નાના ભાઈ કરજીસણ ગામના એ ભગવાનને મળ્યા, વંદન કર્યા અને પછી મહારાજને બધી વાત કરીને પછી કીધું, મહારાજ તમારા દર્શન કરવા આવતો હતો ને રસ્તામાં પીપળિયા ગામના ચોરે ઉતર્યો હતો અને ત્યાં બે બહેનભાઈ ગણેશભાઈ અને માનભાઈ કરીને બે બહેનભાઈ રહે છે. મહારાજ કે હા. નાના ભાઈ કહે છે, મહારાજ એ બંને એવા છે કે એમના ગુરુના વચનમાં વિશ્વાસ રાખીને કેટલાય સમયથી એ ભગવાનની શોધ માટે જે કોઈ અભ્યાગત આવે, જે કોઈ ભગવત ભક્ત આવે, જો કોઈ સાધુ પુરુષ આવે તો એમને દરરોજ એ જમાડે છે, દરરોજ એની સેવા કરે છે. મહારાજ કે બહુ સારું કહેવાય, તો તમે એને ત્યાં રોકાણ. હા મહારાજ, મારી પણ બહુ સેવા કરી, મને બહુ જમાડ્યો, મને બહુ હાચવો. મહારાજ કે બીજું કંઈ કીધું? મહારાજ એ બેન ભાઈએ એવું કીધું હતું કે જ્યારે દયા કરો ને ત્યારે અમને દર્શન આપજો, બસ તમારા દર્શન કરવા છે એટલી ઈચ્છા છે, એટલી વાત કરી છે. મહારાજ કે હે, અમારા દર્શન કરવાની વાત કરી? હા મહારાજ, તો હવે અમારે જવું પડે. સભા કરીને બેઠા છે, ઢોલિયા ઉપર વિરાજમાન થયા હતા. મહારાજ ઊભા થઈ ગયા કે એ અમારા દર્શન માટે જો રાહ જોતા હોય તો અમારે દર્શન દેવા માટે જવું પડે. મૂલજી બ્રહ્મચારી ખીચડી મૂકી હતી મહારાજને ખવડાવવા માટે. મૂલજી બ્રહ્મચારી કે મહારાજ આમ ઊભા ક્યાં થયા? હે આમ બેહો, આ ખીચડી પૂરી થવા દો, ખીચડી ચડી જાય, થોડીક ઠરે, પછી પ્રેમથી જમો, દહીં હારે, અને પછી આપણે કાલ સવારે નીકળશું. અડધી રાતે ક્યાં? મહારાજ કે ના, અમારે તો અત્યારે જ એ ભગત અમારા દર્શન માટે રાહ જોતા હોય ને અમે બેહી રહીએ, અમારે તો અત્યારે જ જવું છે. મૂળજી બ્રહ્મચારી મહારાજ થોડા ધીરાઈ રહ્યો. ઓલી ખીચડી મૂકી હતી અડધી કાચીને અડધી પાકી, મહારાજે પોતાને હાથે વાસણમાં ખાલી કરીને મહારાજ કે હાલો તમારે ખવડાવી છે ને. કાચી ખીચડી મહારાજ ખાધી. કેમ? અમે તો ગણેશભાઈને દર્શન દેવા જવું છે, એટલે એ વરથી સેવા કરે, અમારી રાહ જોવે જ. કાચી ખીચડી ખાઈને મૂળજી બ્રહ્મચારીને હારે લઈને નીકળ્યા. સાંજના સમયે નીકળ્યા, આખી રાહત હાલતા હાલતા ભગવાન રસ્તો એ મળી ગયો. લ્યો આપણે ફાંફા મારીએ, આ ભગવાનને રસ્તો એ મળી ગયો. પીપળિયા ગામની અંદર ભગવાન છે, સવારના બ્રાહ્મ મુહૂર્તની અંદર આવીને ગામને ચોરે, ગામની ભાગોળે કૂવો હતો, નદી તળાવ હતું, ત્યાં ભગવાન આવીને બિરાજમાન થયા મૂળજી બ્રહ્મચારીને હારે. બ્રહ્મચારી મહારાજ કે મહારાજ ક્યાં જવાનું હતું? કે આપણે તો ઓળખતા નથી, ઉતાવળ કરીને આવ્યા ખરા, હવે બેહો. અરે તો પછી શાંતિથી ખીચડી ચડવા દીધી હોત, શાંતિથી ખાધી હોત તો? મહારાજ કે ના, અમારે એને મળવું છે. હવે એ જ સમયે ગણેશભાઈ સવારે સ્નાન કરવાના મીશથી, સ્નાન કરવાની ઈચ્છાથી એ ગામની ભાગોળે આવ્યા અને મહારાજને દૂરથી જોયા અને દર્શન થતાની સાથે જ શાંતિ થઈ. એટલે ગણેશભાઈને એમ થયું કે આજે વળી કોઈ હવારમાં અભ્યાગત મળી ગયું, ભગવાનની કૃપાથી હાલો એમને પણ ઘરે લઈ જવીને ટીમણ કરાવું. અને મહારાજની પાસે આવીને વંદન કરીને હાથો જોડીને ઉભા રહ્યા કે તમે અમારા ઘરે આવશો? મહારાજ કે તમારા ઘરે આવીને અમારે શું કરવું? અરે અમારો નિયમ છે, કોઈ અભ્યાગત આવે, કોઈ બહારનો માણસ આવે, કોઈ ભગવત ભગત આવે, મૂળજી બ્રહ્મચારીને હારે જોયા હતા એટલે કે કોઈ સજ્જન માણતો તો છે જ, તો આવીને અમારા ઘરે તમે ભોજન કરો. મહારાજના દર્શન, મહારાજની વાણી સાંભળે એવો આનંદ થાય, એવી અંતરમાં શાંતિ થાય. આજે તો ગણેશભાઈને પણ એટલો આનંદ છે કે આજે તો મારે આ સાધુ પુરુષને મારા ઘરે લઈ જવા છે. ભગવાનને કીધું છે કે હમણાં જ હું આવું, ઘરે થોડીક તૈયારી કરી દઉં અને પછી હું તમને મારા ઘરે લઈ જાઉં. દોડતા દોડતા પોતાના ઘરે જઈ
અને પોતાની બેનને કહેવા લાગ્યા, બેન ઓ બેન સાંભળે છે? અરે ભાઈ આ સવારમાં એટલું આમ અધીરો કેમ? એ આપણા ગામની ભાગોળે કોઈ બહુ મોટા પુરુષ આવ્યા હોય ને એવું લાગે છે. લે હાલ તૈયારી કર, હમણાં જ એને હું છે ને લઈને આવું છું. પોતે જાણતા નથી પણ આજે તો સ્વયં ભગવાનનું સ્વાગત ભગવાનને પોતાના ઘરે પોતે પધરાવવાના છે. ગુરુનું વચન હતું કે કોઈ પણ મળે એમાં ભગવાન જોઈ અને એને પોતાના ઘરે લાવજો. સામાન્ય માણસ હોય તો એમાં ભગવાનના દર્શન કરી અને એની સેવા કરજો. એટલે આજે એ સહજાનંદ સ્વામી ભગવાન તો હતા પણ એને ખબર નહોતી, ઓળખાણ નહોતી, પણ ભગવાન માનીને જ પોતાના ઘરે લઈ જાય છે. આજે ભગવાનને પોતાના ઘરે પધરામણી કરાવવા માટે એ પોતાની શેરી વળાવી, એ ફૂલડા વેરીને સજ્જ કરાવી. સંતો કીર્તનમાં લખે છે ને કે ભગવાનનું ને સંતનું સ્વાગત કરવું હોય એ ઘરની અંદર પધરામણી કરવી હોય તો કઈ રીતના પધરામણી કરવી? હા, સાધુ જ્યારે ઘેર આવે એ ભગવાન ઠાકોરજીની જ્યારે ઘરે પધરામણી થાય એટલે પહેલા તો આંગણું ચોખ્ખું હોય, બેસવા માટેની વ્યવસ્થા હોય, ઠાકોરજી માટે આસન હોય, ભગવાન માટે પ્રસાદ સરસ ડીશની અંદર રાખીને ઉપર કપડું ઢાકેલું હોય. આ તો અમે જઈને માયખો ઉડાડીએ, નહીતર ભગવાન ખાય પહેલા માયખો ખાઈ જાય. આરતી તૈયાર હોય, હે ઘણી જગ્યાએ જાય ને એટલે દિવેટીઓ આપણે ગોતવાનું, આરતી આપણે ગોતવાની, માચીસ ન હોય ભલે જોવો ને ક્યાંક હોય એટલે અમારે હારે ક્યાં અમે બીડીઓ પીએ ધારે હોય, બાજુને ઘેરથી લઈ આવી જા, જા એ દોડતો દોડતો જા, એ છોકરાને મોકલે ને લાવે ને પછી એમ ભગવાન રાજી થાય. આ સરસ મજાની ફૂલડોની હે શણગાર, ભાઈ ન હોય તો એવું કંઈ નથી, સામાન્ય માણસ હોય બધા પાસે ન હોય, પણ ભગવાન માટે બેહવા માટે આસન તો વ્યવસ્થિત હોય, દિવેટ હોય, નાનું એવું આરતી કરવા માટેની આરતી હોય, એટલી તો તૈયારી થાય ને. હા, આજે આ પીપળિયા ગામની અંદર માનભાઈ અને ગણેશભાઈ ભગવાનને પધરામણી કરવા માટે પોતાના ઘરે લાવવા માટે આજે શેરી વળાવીને સજ્જ કરાવી અને સંતો કીર્તનમાં લખે એમ આજે ભગવાનને પોતાના ઘરે એ પ્રેમથી પ્રાર્થના કરતા કરતા, હે મહારાજ તમે બહુ મોટી કૃપા કરી, તમે મારા ઘરે પધારો. શેરી વડાવીને સજ કરાવી ફૂલડા ફૂલડા મેલાવેરી
सुंदर मुखे आज पीपलिया गामनी अंदर पण आ बन्ने भाई बहन आज महाराज ने आवाज भाव साथे पोताना घरे लई जाय छे। भगवानना पण स्नान करावी, वस्त्रो धारण करावी, सवारना पोरनी अंदर भगवानने थाळ बनावी अने जमाडवानी वात करे छे। महाराज के अमने भूख एटली बधी लागी छे કે થાળ બનાવો એટલે રાહ નહીં જોવાય। મૂળજી બ્રહ્મચારી અમને હાંજે કાચી ખીચડી ખવડાવી। મૂળજી બ્રહ્મચારી સામું જોઈ રહ્યા, મહારાજ ઉતાવળ તમે કરતા હતા, વાક મારો કાઢો, અંદર એવી જ હશે ને પ્રેમની વાત તો એમ જ હોય ને। પછી હા, મૂળજી બ્રહ્મચારી સામું રહી ગયા, મહારાજ બધા વચ્ચે મારી આબરૂ કાઢે। મહારાજ કે આ કાચી ખીચડી ખવડાવી હતી, કાંઈ ભાવી નહોતી, જે હોય એ તમે મને આપો, એટલે મારે જે હોય ને એ જમવું છે। હાંજનો રોટલો ને દહીં હતું, મહારાજ કે હાલ છે। ભગવાને દહીં ને રોટલો લીધો અને ખાંડણીઓ જે ખાંડવાનો આવે ને એની ઉપર બાજોઠ મૂકીને એની ઉપર જમવા બેઠા। આ કોઈ ન બેહે એ જગ્યાએ ભગવાન જમવા બેઠા। ખાંડણીયા ઉપર કોણ ખાવા બેહે? ભગવાન કે અમારે અહીંયા બેહવું છે। અને આ બંને બેન ભાઈ મહારાજને નિરખીને જોઈ રહ્યા છે। આવા દર્શન ક્યારે આજ સુધી એમણે કર્યા નહોતા। અને પછી મહારાજ બોલ્યા કે પ્રગટ ભગવાન વિના છે ને ઉદ્ધાર નથી। તમે આ બધું કરો છો વાત સાચી, પણ જ્યાં સુધી ભગવાનને શરણે નહીં જાઓ ત્યાં સુધી ભગવાન કે ઉદ્ધાર નથી। ગુલાબજાંબુ ને આ બધું થાળ તૈયાર પીડ્યો હોય પણ ખાઈએ ત્યાં સુધી ભૂખ ભાંગે? ગમે તેટલી સુગંધ સારી આવે પણ સુગંધથી કાંઈ પેટ થોડું ભરાય? એમ જેટલા સાધનો છે ને એ જોવા બરાબર છે અને ભગવાનનો આશરો છે ને એ ખાવા બરાબર છે। અન્નકૂટ ગમે એટલો ધરાવ્યો હોય ને અન્નકૂટમાં વાંધો જઈએ, ખાલી દર્શન કરવાના, ખાવા ન મળે। અન્નકૂટનું એવું ને દર્શન કરવાના, ખાવા ન મળે। ભગવાને ઉપદેશ આપ્યો છે અને પછી તો ભગવાને દયા કરીને આ બેન ભાઈને સમાધિ કરાવીને સમાધિની અંદર એમને અક્ષરધામની અંદર મહારાજ દિવ્ય સિંહાસન ઉપર બિરાજમાન છે એવા દર્શન થયા। અનંત મુક્તોના દર્શન થયા, સંતોના દર્શન થયા। આ બંને બેન ભાઈ એટલા બધા રાજી થયા, કેટલાય વર્ષોથી જે ભગવાનની પ્રાપ્તિ કરવી હતી, જે ભગવાનને મેળવવા માટે પોતે આ મહેનત કરતા હતા, એ આજે એમને સેવા છે, આજે એનું કાર્ય છે પૂર્ણ થતું હોય એવા એને દર્શન થઈ રહ્યા છે। સમાધિમાંથી બહાર આવ્યા એટલે દંડની માફક મહારાજને ચરણમાં પડ્યા છે કે મહારાજ જે જોતા હતા અને જેને મેળવવા માટે અમે પ્રયત્ન કરતા હતા એ આજે અમને મળી ગયા। ભગવાનને શરણે થયા, કંઠી ધારણ કરીને બહુ મહાન બહુ મોટા ભક્ત બન્યા છે। આ ચરિત્ર આપણને સમજાવે છે કે દ્રઢ આશરો ભગવાનનો કર્યો, એ પોતાના ગુરુના વચનમાં વિશ્વાસ રાખ્યો તો ભગવાન જેનું કામ કર્યું અને ભગવાન સામે ચાલીને ભૂખા પેટે એ કાચી ખીચડી ખાઈને પણ ભુજથી હેઠ પીપળિયા સુધી આવ્યા। એટલે ભગવાનમાં આવો વિશ્વાસ હોય તો ભગવાન છે એ સામે હાલીને ભક્તની પાસે આવે। એમાં ઝવેરભાઈને પણ ભગવાનમાં આવો વિશ્વાસ છે, બધાએ દુઃખ આપે, બધાએ કષ્ટ આપે, એ ન કહેવાનું કે તે તો બે બાપ કર્યા, તું તો પાપી છો, તું તો આમ છે, પણ ઝવેરભાઈ એની ચિંતા કરતા નથી। ભલે જેને જે બોલવું ભલે, પણ હું તો સહજાનંદ સ્વામીના શરણે થયો છું, હું એનો ભગત છું, હવે મારી નિષ્ઠામાં ફેર ન પડે। બધાએ કે અમે સાચું ત્યારે જ માનીએ કે જો તું પરચો બતાવે, તારા ભગવાન જો કંઈક પરચો બતાવે, અને ત્યારે એ સમયે આ ઝવેરભાઈ કે મારા ભગવાન તો પરચો બતાવશે પણ તમારાથી મનાશે નહીં, એ બતાવશે પણ તમારાથી મનાશે
ને બધાએ કે તોય એકવાર બતાવ્યું તો અમે માનીએ. ઝવેરભાઈ કે કાંઈ વાંધો નહીં, તમે કયો એ? ત્યારે કે આ શિવાલયનું મંદિર છે એ મંદિરની માથેથી તું નીચે પડ અને જો હાજો રે તો માનીએ કે તું હાચો ને તારા ભગવાન હાચા. ઝવેરભાઈને એમ થયું કે બધાએ વારે વારે બોલ્યા કરે છે ને, આજે તો એ બતાવી દો. એટલે ઝવેરભાઈ મંદિર ઉપર ચડે છે અને ત્યાંથી પડતું મૂકે. બધાને એમ થયું કે હમણાં ગયો, પણ જેમ ફૂલ ઉપરથી પડે અને જેમ નીચે આમ શાંતિથી આવે ને, એમ ઝવેરભાઈ ફૂલ જેવું શરીર થઈ ગયું. નીચે આવ્યા, કાંઈ પણ થયું નહીં, વળી ખંખેરીને ઊભા થયા. બસ હવે કાંઈ બધા હાલતા થઈ ગયા. કાળું મોઢું લઈને ત્યાંથી પાછા વેલાકભાઈ, ઝવેરે હાચો ને ઝવેરના ભગવાને હાચા. આવો પરચો મહારાજ પૂરે છે. આવી દિવ્ય લીલાઓ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીના માધ્યમથી લખી છે. બીજી આગળની જે કથા છે આપણે આવતીકાલે કથાની અંદર શ્રવણ કરીશું. અત્યારે ભગવાનના નામ સ્મરણની સાથે આપણી કથાને આપણે વિરામ આપીએ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય. बड़े भाव से गाइए. સ્વામિનારાયણ ભગવાનની, શ્રી ગોપીનાથજી મહારાજની, શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય. સર્વે હરિભક્તોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.